હેલો ફ્રેન્ડ્સ, હું છું મિતા. આજે આપણે પાલક અને બેસનમાંથી એક ઇઝી અને હેલ્ધી રેસીપી બનાવીશું, જેને તમે પાલકવડી કે પછી પાલક પાત્રા પણ કહી શકો છો. ટેસ્ટમાં આ ખૂબ જ સરસ લાગે છે અને આ રેસીપીને તમે ગેસ્ટ આવે ત્યારે એઝ એ ગરમા ગરમ નાસ્તા તરીકે કે પછી ફૂલ ડીશ બનાવી હોય લંચ કે ડિનરમાં, તો ફરસાણ તરીકે પણ સર્વ કરી શકો છો. પાલકના પાત્રા બનાવવા માટે અહીં મેં 1 કપ બેસન લીધું છે અને વજનમાં માપો તો તે 125 ગ્રામ છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીએ. સાથે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ. હાફ ટીસ્પૂન ગરમ મસાલા અને સારા ડાયજેશન માટે હાફ ટીસ્પૂન જેટલો અજમો પણ એડ કરીએ, જેનાથી પાત્રાનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થશે. અને સાથે હું અહીંયા 1 ટીસ્પૂન જેટલી ખાંડ પણ એડ કરી રહી છું. અહીં મેં 1 ઇંચ આદું અને 2 લીલા મરચાંને ક્રશ કરી લીધા છે, તેને પણ એડ કરીએ. હવે આ બધા ડ્રાય મસાલાને બેસનમાં સરસ રીતે મિક્સ કરી લઈએ અને પછી જરૂરિયાત મુજબનું પાણી એડ કરી અને પાત્રા માટેનું ખીરું તૈયાર કરીશું. હવે ખીરું તૈયાર કરવા માટે થોડું પાણી મિક્સ કરતા જઈશું અને બેસનને હલાવતા જઈશું. ખીરું તૈયાર કરતી વખતે અહીં ખીરાને આપણે થોડું ઢીલું બનાવીશું, તો પાત્રા એકદમ સોફ્ટ બનશે. આમાં આપણે બિલકુલ સોડા કે ઈનો મિક્સ નથી કરવાનું. અને બીજું ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે તમારે બેસનનું પ્રમાણ ઓછું રાખવાનું છે અને પાલકનું પ્રમાણ વધારે રાખવાનું છે, તો પાત્રા એકદમ સોફ્ટ બનશે. તો આપણું ખીરું હવે તૈયાર છે. આપણે તેમાં પાલક મિક્સ કરીએ. અહીં મેં 250 ગ્રામ પાલકને ધોઈને ઝીણી સમારી લીધી છે અને સાથે 50 ગ્રામ જેટલી કોથમીર પણ ટેસ્ટ માટે એડ કરી છે. તો કુલ 125 ગ્રામ બેસનમાં આપણે લગભગ 300 ગ્રામ જેટલી ભાજી એડ કરી. આ રીતે ખીરું તૈયાર થઈ જાય પછી તેમાં 1 લીંબુ નીચોવી દઈએ, જેનાથી પાલક પાત્રાનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થશે અને એકદમ લીલા પણ રહેશે. અહીં મેં પાલકને 1 કલાક પહેલાં ધોઈ અને એનું પાણી નિતારી લીધું હતું, પણ જો તમે તાજી જ પાલક ધોઈને બેસનમાં એડ કરવાના હો તો બેસનમાં એટલું પાણી ઓછું મિક્સ કરજો, નહીંતર ખીરું એકદમ લિક્વિડ થઈ જશે. આ રેસીપી બનાવવી એકદમ સિમ્પલ છે. હવે આપણે જે ઢોકળા બનાવીએ છીએ તેવી જ રીતે આના પાત્રા બનાવી લેવાના છે. બેસન પાલકનું જે ખીરું તૈયાર કર્યું છે તેને આ થાળીમાં આપણે એકદમ થીક 1 ઇંચ જેટલું લેયર બનાવીને પાથરી લેવાનું છે. અહીં મેં 1 કપનું માપ લઈને જ પાત્રા બનાવ્યા છે, પણ તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવા હોય તો મોટી સ્ટીલની થાળીમાં પણ આ ખીરું પાથરી અને કોઈ મોટા વાસણમાં બાફવા મૂકી દેશો ખમણની જેમ, તો પણ ખૂબ જ સરસ પાત્રા તૈયાર થઈ જશે. તો બધું જ ખીરું મેં એક જ ડીશમાં પાથરી દીધું છે અને આ રીતે એકદમ થીક લેયર બનાવી દેવાનું છે. અને બીજી બાજુ આપણું સ્ટીમર પણ તૈયાર છે, તો આ પાત્રાની થાળીને આપણે સ્ટીમરમાં સેટ કરી દઈએ. હવે અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને લગભગ અડધી કલાક માટે આપણે તેને બફાવા દઈશું. તો ઢાંકી દઈએ અને અડધી કલાક પછી ચેક કરીશું. અડધી કલાક થઈ ગઈ છે અને આપણે ખોલીને જોઈ લઈએ. એક નાઇફની મદદથી ચેક કરી લઈએ. તો આપણા પાલક પાત્રા બફાઈને સરસ તૈયાર થઈ ગયા છે. ગેસને બંધ કરી દઈએ અને પાત્રાને બહાર લઈ લઈએ. તો આ પાત્રા આપણે પાલક અને કોથમીર મિક્સ કરીને બનાવ્યા છે. તેને વેરિએશન પણ આપી શકો છો. તમે અળવીના પાન આવે છે તેના ટુકડા કરીને મિક્સ કરીને અળવીના પાત્રા પણ બનાવી શકો છો, કે પછી મહારાષ્ટ્રીયનું જે કોથમીર વડી બનાવે છે તે પણ આ જ રીતે બનાવે છે. પાલકની જગ્યાએ એકલી કોથમીર નાખીને કોથમીર વડી પણ બનાવી શકાય છે. હવે પાત્રા તૈયાર થઈ જાય, થોડા ઠંડા પડી જાય પછી આપણે તેને તેલથી વઘારીશું. તો તમે 2 રીતે વઘારી શકો છો. આની પર વઘાર બધો તૈયાર કરીને રેડીને પણ વઘારી શકો છો, કે પછી આના ટુકડા કરી અને તાસણામાં નાખીને પણ વઘારી શકો છો. તો સૌથી પહેલાં આપણે પાત્રાને કટ કરી લઈએ. પોષણની દ્રષ્ટિએ જોઈએ તો પાલક અને બેસન બંને ખૂબ જ હેલ્ધી છે. પાલકમાંથી તમને આયર્ન અને કોપર બંને મળે છે, જેનાથી એનિમિયા થયો હોય તો પણ દૂર થઈ જાય છે અને બ્લડ પણ શુદ્ધ થઈ જાય છે. અને બેસનમાંથી તમને પ્રોટીન અને ફાઇબર્સ બંને મળશે અને બેસનનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ એકદમ લો હોય છે. અને આ એકદમ હેલ્ધી અને લો કેલેરી ડીશ છે, જેનાથી તમારું વજન પણ નહીં વધે. તો આ રીતે પાલક પાત્રા બાફીને તૈયાર કરી લો અને પછી જ્યારે સર્વ કરવા હોય ત્યારે વઘારી અને પછી તેને ગરમા ગરમ સર્વ કરો.
તો પાલક પાત્રાને આ રીતે તમારે થોડા થીક બનાવી લેવાના છે, જેથી જ્યારે વઘારો ત્યારે બહુ ભૂકો પણ ના બને. અને પાત્રા ખૂબ જ સરસ તૈયાર થયા છે, એકદમ ગ્રીન બન્યા છે, સોફ્ટ પણ બન્યા છે અને સરસ ચડી પણ ગયા છે. તો હવે આપણે તેને વઘારી લઈએ. આને જો તમારે તેલથી વઘારવાના હોય તો ફક્ત કાચું સિંગતેલ રેડીને ખાશો તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. પાલક પાત્રાને વઘારવા માટે એક પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીએ અને તેલ હલકું ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીએ. સાથે 2 થી 3 લવિંગ એડ કરીએ. હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીએ. 2 ઊભા સમારેલા લીલા મરચાં અને થોડો ફ્રેશ લીમડો એડ કરીએ. ફક્ત અડધી મિનિટ માટે સ્ટર કરી લઈએ તો વઘાર ખૂબ જ સરસ તૈયાર થશે. હવે પાલક પાત્રાને સરસ લુક અને ટેસ્ટ બંને આપવા માટે 1 ટેબલસ્પૂન જેટલા તલ એડ કરીએ. તો આપણો વઘાર તૈયાર છે. આપણે પાલક પાત્રાને વઘારમાં મિક્સ કરી લઈએ. પાલક પાત્રાને તમારે થોડા ક્રિસ્પી બનાવવા હોય તો તેલમાં ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો પરફેક્ટ પાલક પાત્રા બનાવવા માટે તમારે સહેજ ઢીલું બેસન તૈયાર કરી લેવાનું. પછી તેમાં બેસનથી ડબલ ક્વોન્ટિટીમાં કોઈ પણ ભાજી તમે લો, પાલકની, મેથીની, કોથમીર કે પછી અળવીના પાન, એ મિક્સ કરી દેવાના અને આ બધું મિક્સ કરીને પણ તમે પાત્રા બનાવી શકો છો. અને પછી અડધા કલાક માટે મીડિયમ ફ્લેમ પર તમારે બાફી લેવાના છે અને પછી આ રીતે વઘારી લો. એમાં બિલકુલ સોડા કે ઈનો પણ નથી નાખવાના અને વઘારવા માટે બહુ તેલની પણ ખાસ જરૂર નથી પડતી. પાલક પાત્રા આ રીતે વઘારીને તૈયાર થઈ જાય પછી છેલ્લે ખસખસ, કોપરાનું છીણ અને કોથમીરથી ગાર્નિશ કરી લેવાના. તો દેખાવમાં અને ટેસ્ટમાં ખૂબ જ સરસ તૈયાર થશે. પાલક પાત્રાને તમે સાંજના હલકા ડિનર તરીકે કે પછી ફરસાણ તરીકે પણ સર્વ કરી શકો છો. તો હવે આપણા પાલક પાત્રા તૈયાર છે. છેલ્લે ફ્રેશ કોથમીરથી ગાર્નિશ કરી ગરમા ગરમ સર્વ કરીએ. તો આ એકદમ ઇઝી અને હેલ્ધી રેસીપી છે અને ટેસ્ટમાં પણ તે ખૂબ જ સરસ લાગે છે. જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. અનસોલિડ ફૂડ્સના તમામ વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબર્સ મિત્રોનો હું ખૂબ આભાર માનું છું. ખાસ કરીને તમારી લાઇક્સ અને કમેન્ટ્સ મને ખૂબ જ એપ્રિશિએટ કરે છે. સો સ્ટે કનેક્ટેડ વિથ મી. આવી જ નવી રેસીપી સાથે ફરી ચોક્કસ મળતા રહીશું. થેન્ક્સ ફોર વોચિંગ.